કણકા ગોળીની મદદથી સંખ્યાને એકમ, દશક, સો, હજાર, દસ હજાર કઈ રીતે લખી શકાય એ આપણે જોઈએ. ચાર મણકા આપેલા છે, દશકમાં બે મણકા આપેલા છે, સોમાં ચાર મણકા આપેલા છે, હજારમાં એક બે ત્રણ મણકા આપેલા છે, દસ હજારમાં આપણને પાંચ મણકા આપેલા છે. એટલે આપણે એની કિંમત જોઈએ તો 10,000 પાંચ વખત કરીએ એટલે 50,000 થાય. પછી 1,000 ત્રણ વખત કરીએ તો 3,000 થાય. 100 ચાર વખત કરીએ તો 400 થાય. દશકમાં બે છે તો બે, એક દશકના 10 થાય તો બે દશકના 20 થાય. એટલે 10 × 10 = 20. અને એકમમાં 4 છે તો 4 જ રહે. આ રીતે એની કિંમત લખાય છે. તો આપણે આ સંખ્યા બની નીચે જોઈએ તો 53,424 એવી સંખ્યા બને. પણ આપણે તો ફક્ત એકમ અને દશક અત્યારે જોવાના છે. હા, માહિતી માટે તમને વધુ સમજણ પડે આગળ એ માટે અહીંયા આ પ્રવૃત્તિ મૂકેલી છે મણકા ગોળીની મદદથી. નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિષય ગણિત, એમાં આપણે સંખ્યાનો એકમ અને દશક જોવાનું છે. તો અહીંયા આપણે જોઈએ, અહીંયા મેં એક ઉદાહરણ લીધું છે, 35 લખ્યા છે. તો પહેલાં તો આપણે જોઈએ કે કેવી રીતે સમજશું કે કયો અંક એકમ અને કયો અંક દશક. તો આપણે જોઈએ તો આ 35માં 3 છે અને આ પછી 5 છે. પહેલાં 3 છે તો આપણે આમ આ બાજુ ઊભા રહ્યા હોય તો આ આપણી કઈ સાઈડ કહેવાય? જમણી. અને આ આપણી ડાબી બાજુ કહેવાય. તો આપણે જોઈએ તો જે આપણી ડાબી બાજુનો અંક છે એને આપણે દશક તરીકે ઓળખીએ અને જે જમણી બાજુનો અંક છે એને એકમ તરીકે ઓળખીએ. તો આ બાજુથી જોઈએ, ડાબી બાજુથી, તો એકમ અને દશક, આ દશક અને એકમ. તો આપણે ગણીએ છીએ ગણિતમાં કે આ બાજુથી પહેલાં ગણતા ગણતા જઈએ, એકમ, દશક, સો, હજાર, એ રીતે 10,000, લાખ, એ રીતે આગળ ગણાય. જે રીતે આપણે ગણિતમાં તમે આગળ જશો મોટા ધોરણમાં એટલે તમને એ બધું આવશે. જેમ સંખ્યાઓ હોય એ પ્રમાણે ગણાય. અહીંયા આપણે બે સંખ્યા જ આપી છે તો અહીંયા એકમ અને દશક ગણાય. તો આપણે લખીશું, પહેલો અંક છે દશક, તો 3 દશક અને 5 છે એકમ છે. હવે અહીંયા નીચે 11 આપ્યા છે, આ 1 અને આ 1. તો આપણે જોયું ને કે આ બાજુ ઊભા રહીએ, આપણે જે બાજુ સંખ્યા લખી હોય તમારી નોટમાં પણ જોવાનું, આમ ઊભા રહીને આમ બેસીને લખતા હોય તો આ બાજુ જે જમણી બાજુનો અંક હોય એ એકમ ગણવાનું અને ડાબી બાજુનો અંક હોય એ દશક ગણવાનું. આમ હોય આમ તો આ જમણી બાજુનો એકમ અને આ ડાબી બાજુનો દશક, એ રીતે. અને આપણે અહીંયા લખીએ તો 1 દશક અને 1 એકમ, આ રીતે તમારે
લખી શકાય હવે નીચે 15 આપે છે તો 15 માં આ પહેલો અંક જોઈએ તો દશક અને બીજો 5 એ એકમ તો અહીંયા આપણે લખીએ કે 1 દશક અને 5 એકમ પછી નીચે 19 આપે છે તો 19 માં આ 1 એ દશક અને 9 એ એકમ થશે તો અહીંયા આપણે લખીશું 1 દશક અને 9 એકમ આ રીતે હવે નીચે 22 આપે છે તો 22 માં પણ આ પહેલો અંક જે આપે છે ડાબી બાજુનો એ દશક છે અને બીજો જમણી બાજુનો એકમ છે તો આપણે લખીએ 2 દશક અને 2 એકમ પછી નીચે 35 આપે છે તો 3 દશક થશે બાળકો અને 5 એકમ થશે તમારે સાથે સંખ્યા લખવાની અને સાથે બોલવાનું છે તો 3 દશક અને 5 એકમ પછી અહીંયા નીચે 40 આપ્યા છે એમાં 4 એ દશક થશે અને 0 એ એકમનો અંક થશે તો અહીંયા આપણે લખીએ કે 4 દશક અને 0 એકમ તો બાળકો આ રીતે અહીંયા મેં આટલી સંખ્યા લઈ અને તમને જે એકમ દશક શીખ્યા છે એ તમારે વિડીયોમાં જોઈ અને ધ્યાનથી સાંભળી અને પછી બીજી સંખ્યાઓ નોટમાં લખી અને તમારે જાતે એકમ દશક લખવાનો પ્રયત્ન કરવાનો અને જે મેં કીધું એ પ્રમાણે જોવાની સંખ્યા કે આમ હોય તો આ બાજુનો જે આપણી જમણી બાજુનો પહેલો અંક હોય એ એકમ થાય અને ડાબી બાજુનો દશક થાય અને ડાબી બાજુ ગણીએ તો પહેલો અંક આવે દશક અને જમણી બાજુનો એકમ થાય એટલે તમારે એ રીતે દશક અને એકમ સંખ્યાના લખવાના અસ્તુ ભારત માતા કી જય